નમસ્કાર મિત્રો, મની નાઇટના ખાસ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આજના કાર્યક્રમમાં જાણીશું કે 9મી ફેબ્રુઆરી શેર બજારમાં શું થયું. આપણી સાથે જોડાઈ ગયા છે ઇક્વિટી મેથ્સના ફાઉન્ડર શશાંકભાઈ મહેતા. જી શશાંકભાઈ, જણાવજો આજે બજારમાં શું થયું, સેન્સેક્સ નિફ્ટીએ આજે કેવી મોમેન્ટમ દર્શાવ્યું અને કયા શેરમાં વધારે મૂવમેન્ટ જોવા મળી. યસ સર. Yeah, hi. Thank you, Vijay. Thank you for this opportunity. And આજની market was another volatile day. I think usually volatility જ્યારે V-shaped day या W-shaped day હોય તો traders માટે બહુ difficult થઈ જાય છે ગેજ કરવું કે આ ટાઈપની માર્કેટમાં શું કરવું. Because typically from a trader point of view they look for a trending day, ભલે પછી તેજીનો ટ્રેન્ડ હોય કે મંદીનો ટ્રેન્ડ હોય. So I would assume it was a difficult day for traders. I think for investors I think a single day movement is not going to deter to what they intend to do. પણ હા, એ કહી શકાય કે ગ્લોબલી જે ડેવલપમેન્ટ્સ થઈ રહ્યા છે, કીપિંગ ધેટ ઇન માઇન્ડ, કંઈક ને કંઈક એવરીડે ઇન્વેસ્ટર્સ પણ એ નોટિસ કરી રહ્યા છે કે માર્કેટ સ્ટોલ થઈ રહી છે ક્યાંય ને ક્યાંય એક રીતે, અને બ્રોડર માર્કેટ વિલ પ્લેટો. સો જે પણ વેહિકલ્સ બ્રોડર માર્કેટમાં પાર્ટિસિપેટ કરતા હોય, જેમ કે મ્યુચ્યુઅલ ફંડ્સ પાર્ટિસિપેટ ઇન બ્રોડર માર્કેટ, રાઈટ? એટલે તમે જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા નાખો તો the fund would eventually invest it in 40, 50, 60 stocks or more, depending, right? So broader markets અગર અહીંયાથી પ્લેટો થાય છે તો ઇન્વેસ્ટર્સ એ વિચારવાનું રહેશે કે સ્ટોક સ્પેસિફિક કેવી રીતે પ્લે કરવું, જેની માટે they would require professional help in my opinion. અને સોરી સર ડિસ્ટર્બ કર્યા. આજે કદાચ એટલે જ ટ્રેડર્સ માટે ટફ ડે રહ્યો, એટલે આઈ થિંક આજે માર્કેટ બહુ ફ્લેટ રહ્યું અને બહુ વધારે મૂવમેન્ટ ના જોવા મળ્યું. બટ હોપફુલી કે છેલ્લે એટ ધ એન્ડ ઓફ ધ ડે પોઝિટિવ અને બંધ આપ્યો આજે બજારે. Yeah, so I guess it was a shark tooth pattern today. And of course there is a lot of મતલબ unrest છે થોડુંક lot of investors ના મનમાં કે અદાની ગ્રુપમાં જે પણ જોવા મળી રહ્યું છે એનું આઉટકમ શું આવશે, it does not seem to be very clear because ગઈકાલે બધા શેર્સ ઉપર હતા અને આજે some of the primary shares are down. So I think that is also creating some unrest because લોકો એન્વિસાજ નથી કરી શકી રહ્યા કે ઓલમોસ્ટ $20 billion ની જે લોન્સ છે ગ્રુપ ઉપર કઈ રીતે શું થશે. બટ મારું આમાં ઓપિનિયન એમ છે that ક્યાંક ને ક્યાંક અદાની ગ્રુપ ઇઝ ફોર રિયલ અને there is a lot of stability and intrinsic value જે લોકો ક્રિએટ કરવાની ટ્રાય કરી રહ્યા છે. સો I don't think અત્યારે જે પણ બધું એપિસોડ થયો છે એના લીધે કોઈ લોંગ ટર્મ વ્યૂ ઇન્વેસ્ટર્સ એકદમથી ચેન્જ કરવું જોઈએ. રાઈટ. અચ્છા સર, આજે અદાણી ગ્રુપમાં MSCI એક બહુ મોટી અનાઉન્સમેન્ટ કરી, એના ફ્રી ફ્લોટ સિક્યોરિટીઝ છે જેના રિવ્યુની વાત કરી. કોઈ નાના રોકાણકારે આ ન્યૂઝને કઈ રીતે સમજવા અને એક્ઝેક્ટલી શું વસ્તુ એક્ઝેક્ટલી થોડુંક સમજાવશો? યા, એટલે આજે કોઈ પણ સ્ટોક્સ જ્યારે MSCI કમ્પોઝિટ ઇન્ડેક્સમાં ઇન્ક્લુડ થાય છે કે ઇવન નિફ્ટીમાં ઇન્ક્લુડ થાય છે તો શું થાય કે અ લોટ ઓફ passive funds, એટલે કે passive mutual funds are also known as ETFs, exchange traded funds. A lot of these funds mimic the constituents of an index. એટલે એમાં શું હોય કે ફંડામેન્ટલ રિસર્ચ ન હોય. આજે નિફ્ટીનું ETF અગર હું એક એક્ઝામ્પલ આપું ને સેમ તમે MSCI થી એનાલોજી ડ્રો કરી શકો કે નિફ્ટીનો ETF બાય ડિફોલ્ટ નિફ્ટીના 50 કંપની સર્ટન પ્રપોર્શનમાં બાય કરશે. કોઈક ETF 50 કંપની ઇક્વલ પ્રપોર્શનમાં બાય કરશે, કોઈક ETF ફ્રી ફ્લોટના વેટ પ્રમાણે બાય કરશે. બટ they will have to buy the moment a company enters an index. So but the reverse is also true કે અગર કોઈ કંપની એ કોઈ ઇન્ડેક્સમાંથી બહાર આવે છે તો કમ્પલસરીલી એ બધા ETFs એ લોકોની પોઝિશન એડજસ્ટ કરવી પડે
અને બીકોઝ ઓફ ધેટ રીઝન તમે સેલિંગ પ્રેશર જોઈ શકો છો. અચ્છા. સો ઇટ ઇઝ મોર ઓફ અ રિઝલ્ટ ઓફ પેસિવ ફંડમાં જે પોર્ટફોલિયો રિબેલેન્સિંગ એ લોકોને કરવું પડે, વિચ ઇઝ નોટ અ ફંડામેન્ટલ વ્યૂ કે they are buying because they are bullish. No, they are just following an index. That is what રાઈટ. the instrument does. અચ્છા, એટલે આ જ એક રીઝન મને લાગે છે કે આજે અદાણી ગ્રુપના શેર્સમાં આ એમએસસીઆઈ વાળા ન્યૂઝના કારણે આજે સવારથી જ ડાઉનફોલ જોવા રહ્યો આપણને. અધરવાઇઝ Possible એના છે. કંપનીઓના રિઝલ્ટ્સ તો સારા આવી રહ્યા છે. આજે બી અદાણીનું ટોટલ ગેસનું પ્રોફિટ 17% અપ છે. કંપનીનું પરફોર્મન્સ તો ઓન ગ્રાઉન્ડ સારું છે, બટ આ જે બધા ન્યૂઝ એક આવી રહ્યા છે ગ્લોબલ લેવલથી અને એક જે પેનિક ઊભો થયો છે એના કારણે થોડીક ઇન્વેસ્ટર્સ હજુ ક્લિયર નથી, એમ પિક્ચર ક્લિયર નથી થઈ રહ્યું. હા, એટલે સર, જે કંપનીઝમાં કન્ક્લુડિંગ કોમેન્ટ એમ છે કે જે કંપનીઝમાં ઇન્ટ્રિન્સિક વેલ્યુ છે, એ રાઈટ. કંપનીઝની શેર પ્રાઇસની વોલેટિલિટી ઓવર થશે તો ઓટોમેટિક શેર પ્રાઇસ વિલ સ્ટેબલાઇઝ એન્ડ ગો અપ. રાઈટ. સર, આજે ઝોમેટો, પોલિસી બજાર, નાયકા, પેટીએમ, આ જે બધી ન્યૂ સ્ટાર્ટઅપ્સ, ન્યૂ એજ કંપનીઝ જેને કહેવામાં આવે, આ છેલ્લા 2-4 દિવસથી એમાં એક પોઝિટિવ મૂવમેન્ટ છે અને કાઉન્ટર્સમાં સારી અત્યારે તેજી છે. તો રાઈટ. એકાએક બજેટ પછી જે બદલાયું છે ન્યૂ એજ કંપનીઝના વેલ્યુમાં, એનું શું કારણ છે? જો કે આ બધા કંપનીઓના શેર્સ હજી એમના ઓફર પ્રાઇસથી તો ઘણા ડિસ્કાઉન્ટમાં જ ચાલી રહ્યા છે. બટ એમની 52 વીકની લોથી તો હવે ઘણા ઉપર આવી રહ્યા છે. તો આ પાછળ શું સાહેબ તમારું રીઝન લાગે છે? So my view on these new age companies is that majority of these companies are being misunderstood. એટલે રાઈટ. આજે આ બધી કંપનીઓ લોસ મેકિંગ છે is the perception because that is what they report in the P&L statement. બટ અગર એક સિમ્પલ બેરોમીટર રાખીએ કે જે પણ એક્સપેન્સીસ આ કંપનીઓએ કર્યા છે ટુ અક્વાયર કસ્ટમર્સ, અગર ઇફ ધેટ એક્સપેન્સીસ આર અલાઉડ ટુ બી કેપિટલાઇઝડ, આજે જેમ કોઈ રાઈટ. કંપની મોટું પ્લાન્ટ મશીનરી વગેરે નાખે અને એના ઉપર જે એક્સપેન્સ કરે, ઈ એક્સપેન્સ હું શું કામ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં નથી લેતો? બીકોઝ હું રાઈટ. કેપિટલાઇઝ કરીને એને બેલેન્સ શીટમાં લઈ શકું છું. તો અચ્છા. એવી જ રીતે all these companies have a cost that they pay to acquire customers, and their customers are actually their fixed assets. એમાંથી જે નેટવર્કિંગ ઇફેક્ટ આવે છે. So કંઈક ને કંઈક if there is a way that adjusted profit and loss accounts can be viewed, જેની માટે one has to do some deep study, that અચ્છા. would be the right way to look at it, number one. Number two, because Paytm નું જે most recent quarterly result આવ્યું, એ લોસ થી પ્રોફિટમાં કન્વર્ટ કરીને એમને દેખાડ્યું છે. રાઈટ. અને that showcases the power of Paytm on the lending side, because people keep arguing કે Google Pay આવી ગયા પછી Paytm નું શું કામ છે અને પેમેન્ટ બેંક તરીકે it is not number one. But that's not the game in Paytm. Paytm માં game actually lending ની છે. They are an intermediary to a lot of lending that happens via their platform. So the loans are also not on their book. They are basically just a commission agent. But the number of loans that they are able to do because of the networking effect that they have, જે customers એ લોકો over the years acquire કર્યા છે, in absolute terms that commission amount can be a few hundred crores, which I think has અચ્છા. come into their profits. So next 2 વર્ષમાં that is going to go up. Likewise Zomato ની કંઈક સ્ટોરી છે, likewise Policy Bazaar ની કંઈક સ્ટોરી છે. So I think it's રાઈટ. important that these companies are seen in the right way, so one would be able to appreciate what they have done. Is not રાઈટ. easy. કેવું બહુ easy છે, but there is not going to be another Zomato. uh, it's not so easy to create. Next is Swiggy, પણ એ listed નથી હજી સુધી. રાઈટ. રાઈટ. સર, ઇન્સ્યોરન્સ સ્ટોક્સ પણ સારા મૂવમેન્ટ બતાવી રહ્યા છે. એચડીએફસી લાઈફ 3% ગઈકાલે પણ અપ હતો, આજે બી 2.5% અપ છે. એસબીઆઈ લાઈફ સારો ચાલે છે. તો ઇન્સ્યોરન્સ કંપનીઓમાં છેલ્લા 2 દિવસથી આ પોઝિટિવ જે માહોલ ઊભો થયો છે એની પાછળ કયા ફેક્ટર્સ કામ કરી રહ્યા છે? I think ઇન્સ્યોરન્સમાં પણ there is a lot of focus on healthcare. એટલે કે જે મેડિક્લેમ કરવાવાળી જે કંપનીઝ છે, ઇન્ક્લુડિંગ સ્ટાર હેલ્થ, I think if you talk to e સેક્ટરના જે એનાલિસ્ટ્સ જે હોય, if you talk to them, the view that is coming out is if you draw parallels with similar companies in the US,
અને તમે અગર પેરેલલ્સ ડ્રો કરીને જુઓ કે વેર ઇઝ ધીસ સેક્ટર હેડિંગ, સો ઇન્સ્યોરન્સ કરતા પણ આઈ વુડ એડવાઇઝ ઇન્વેસ્ટર્સ ટુ હેવ અ લુક એટ મેડિક્લેમ હેલ્થકેર રિલેટેડ જે કંપનીઝ છે એમાં, બીકોઝ અંડરલાઇંગ મોમેન્ટમ એમાં વધારે સ્ટ્રોંગ છે. સો યા અને ઇન્સ્યોરન્સની સ્ટોરી ઓફ કોર્સ is well known to investors how it is going to grow, and how the fact that a lot of Indians even today are underinsured. But I think પેનિટ્રેશન લેવલ ઇન્ડિયામાં પણ ઘણું ઓછું છે ઇન્સ્યોરન્સના પ્રોડક્ટ્સ. yeah, but I think exponential growth may be in some of the ancillary industries to the primary insurance અચ્છા, industry. ઓકે, So mediclaim and all that, all those products and related could be also looked at. રાઈટ. સર, હવે તમારા મતે અત્યારે રોકાણકારોએ કેવી સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ માર્કેટને લઈને, અને તમને શું લાગે છે કે આગળ માર્કેટ બુલ રન બતાવશે કે પછી હજી થોડું કોન્સોલિડેટ થશે, નીચે જશે? છેલ્લા એકાદ વર્ષનું જે પરફોર્મન્સ કે દોઢ વર્ષનું પરફોર્મન્સ જોઈએ નિફ્ટી ઇન્ડેક્સનું, તો મોરલેસ કોઈ વધારે મેક્સિમમ કોઈ મેજર ગેઇન થયો નથી. આવી કન્ડિશનમાં નેક્સ્ટ સ્ટેપ શું હોવું જોઈએ નાના રોકાણકારોને? Yeah, my view is very clear on this. कि next 3 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ broader markets, okay, 7 વર્ષ મેં શાયદ વધારે કહી દીધું. Maybe next 3 to 5 years broader markets are going to be tough. એટલે કે you will have to play stock specific, and when I say stock specific, one has to understand કે કોઈ કંપનીમાં જ્યારે તમે વિચારો છો કે હું આમાં ઇન્વેસ્ટ કરું તો એનું એન્યુઅલ પ્રોફિટ આફ્ટર ટેક્સ કેટલું છે, અને શું એ એન્યુઅલ પ્રોફિટ આફ્ટર ટેક્સ 2 થી 3 વર્ષમાં ડબલ થઈ શકે એવી કોઈ સંભાવના છે, અને ઈ થવાની પ્રોબેબિલિટી કેટલી હાઈ છે. આઈ થિંક અગર આ સિમ્પલ અગર એક યાર્ડસ્ટિક લઈને જો ઇન્વેસ્ટર્સ ચાલે અને ઈ સમજીને જો એ લોકો ઇન્વેસ્ટ કરે અને દર 3 મહિને જે ક્વાર્ટરલી પ્રોફિટ્સ આવે એનો ટ્રેક રાખે એન્ડ નોટ સ્ટોક પ્રાઇસીસ નો, તો I think things will become much easier and simpler, because finally stock market માં ઇન્વેસ્ટ કરીને પૈસા બનાવવું એટલું ડિફિકલ્ટ નથી. સારા પ્રોફેશનલ્સ એડવાઇસ અને બહુ તમારું સાચી સલાહ આપી રહ્યા છો તમે આ રોકાણકારો. ખરેખર. એટલે તમારે કઈ વસ્તુ ટ્રેક કરવાની છે ઈ ઇમ્પોર્ટન્ટ છે. સ્ટોક પ્રાઇસ લોકો કહે છે કે ટ્રેક નહીં કરો એનું કારણ ઈ છે કે તમારું ધ્યાન ડિસ્ટ્રેક્ટ થઈ રહ્યું છે. અને યસ, ઇવેન્ચ્યુઅલી સ્ટોક પ્રાઇસ ડઝ મેટર, આઈ અન્ડરસ્ટેન્ડ, બટ એવું પોસિબલ નથી કે તમારી કંપની તમે જ્યારે ઇન્વેસ્ટ કર્યું હતું જે એન્યુઅલ પ્રોફિટ આફ્ટર ટેક્સ કરતી હતી, માની લ્યો એ ડબલ થઈ ગયું, તો એવું પોસિબલ નથી કે એની માર્કેટ વેલ્યુ ડબલ કે વધારે ન થાય. રાઈટ. ઓકે. So concluding remark is that play stock specific and track your portfolio profit after tax of all your portfolio companies. બસ આ બે વસ્તુ ધ્યાન રાખવાની છે. અચ્છા સર, ગઈકાલે આરબીઆઈની જે પોલિસી આવી, તો હવે નેક્સ્ટ 6 or 7 months કે એક આખા વર્ષની આપણે વાત કરીએ, કારણ કે એકચ્યુઅલમાં તો એની ઇમ્પેક્ટ થતા બી 4-5 મહિના લાગી જશે. તો રોકાણકારે આ પોલિસીને લઈને કયા પ્રકારના સ્ટોક્સને એમના પોર્ટફોલિયોમાં એડ કરવા જોઈએ કે રિમૂવ કરવા જોઈએ? બેન્કિંગ છે, રિયલ એસ્ટેટ છે. રિયલ એસ્ટેટ તો ગઈકાલથી થોડા ડાઉન ચાલી રહ્યા છે, તો રોકાણકારે હવે આ કન્ડિશનમાં શું કરવું? So સૌથી પહેલા એક કોમેન્ટ ઈ છે કે whatever RBI has done in terms of raising interest rates જે વધારવામાં આવ્યા છે, it is essentially a response to what US is doing with the Fed fund rate. We have always been comfortable, આપણે હંમેશાથી સિંગલ ડિજિટ ઇન્ફ્લેશનથી કમ્ફર્ટેબલ રહ્યા છે. So it is not the inflation worry in India જેના લીધે RBI interest rates વધારી રહી છે, અને that is the sole reason કે interest rates are increasing but less than proportionately when you compare it with US. અને જેના કારણે જે ઇન્ટરેસ્ટ રેટ પેરિટી હતી યુએસ અને ઇન્ડિયા વચ્ચે ઈ પણ ઘટી ગઈ છે, એટલે રૂપી ડેપ્રિસિએશન તમે જોશો કે 12 મહિનાના ફોરવર્ડ હવે 2 થી 2.5% ડિસ્કાઉન્ટ ઉપર ચાલી રહ્યા છે, નાકી 3.5-4% ડિસ્કાઉન્ટ જે ચાલતું હતું, એટલે હેજિંગ કોસ્ટ ઇઝ ઓલસો કમ ડાઉન. સો ઈ આપણે થોડું ડિસ્ટ્રેક્ટ થઈ ગયા. બટ કમિંગ બેક ટુ યોર ક્વેશ્ચન કે ઇન્ટરેસ્ટ રેટ્સ અહીંયાથી પ્લેટો થશે કે હજી થોડાક વધશે,
frankly ઇન્ડિયાના ઇન્ફ્લેશન કરતા સેન્ટ્રલ બેંક will have to respond to what the US is doing. એટલે that is why અહીંયાના લોકો US નું ઇન્ફ્લેશન ઉપર વધારે નજર રાખીને બેઠા છે કે ત્યાં જો ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવે તો US ની જે સેન્ટ્રલ બેંક છે which is the Fed as they call it will ease off અને બહુ હાઇક નહીં કરે ઇન્ટરેસ્ટ રેટ. પણ અગર એ લોકો જો હાઇક કરતા જાય તો ઇન્ડિયા will have to respond because so if someone wants to do Google and read about it, one has to understand unwinding of dollar carry trade. અગર આ ખાલી તમે ફ્રેઝ Google માં નાખીને વાંચશો તો you can read more about it. So now coming back to India, કે ઇન્ડિયાના ઇન્ટરેસ્ટ રેટ્સ સપોઝ અહીંયાથી સ્ટેબલ રહે છે કે કર્વ નીચે પણ જાય છે, આઈ વુડ એડવાઇઝ કે ઈ થીમ ઉપર કોઈ ઇન્વેસ્ટરે પ્લે ન કરવું જોઈએ. એને અઝ્યુમ કરીને કે ભાઈ અહીંયાથી ઇન્ટરેસ્ટ રેટ્સ પ્લેટો થશે કે નીચે જશે તો ચલો એ રીતે હું ઇન્ટરેસ્ટ રેટ સેન્સિટિવ પ્લે કરું, that will in fact become a thematic play. So one should try and avoid that. હા, કારણ કે ઈ play is not worth betting at. કારણ કે it's going to be very difficult કે ઇન્ડિયાનું CPI WPI તમે ટ્રેક કરીને કોઈ અગર assumptions ના બેસિસ ઉપર કોઈ હાઇપોથેસિસ બનાવો છો, in my opinion I don't think it is going to play out. કરવું જોઈએ રોકાણ કરે આવા પ્રકારની થીમ્સમાં એન્ટર થતા પહેલા. આપણે તમે જો HDFC ની રિઝલ્ટ્સ ડિક્લેર કર્યા, નહીતર એવું કહેવાતું હતું કે છેલ્લા 6-8 મહિનામાં જે હોમ લોનના રેટ્સ 2.5% રેપો રેટ જે વધી ગયો છે 2.5% જેવો મે 2022 થી લઈને હમણાં લાસ્ટ ડિસેમ્બરની પોલિસી સુધીમાં, છતાં બી એની એવરેજ લોન સાઇઝ જે છે હોમ લોન્સની એ 35 lakhs થી વધીને 40 lakhs સુધી પહોંચી ગઈ છે. તો એક જે એવું કહેવાતું હતું કે હોમ લોન્સ લેનારા ઘટી જશે કે પછી રિયલ એસ્ટેટની ડિમાન્ડ ડાઉન થઈ જશે આના કારણે, પણ એવું છેલ્લા 6-8 મહિનામાં આપણી સામે એવું કોઈ પિક્ચર ક્લિયર થઈને આવ્યું નથી. ઉલટાની ડિમાન્ડ વધી રહી છે. એટલે તમારી વાત સાચી છે, હું સહમત થઉં છું કે આવી રીતે આરબીઆઈની પોલિસી કે ઇન્ફ્લેશનના ફિગર્સની સાથે ઇન્વેસ્ટર્સે પેલું એ ના કરવું જોઈએ. બ્રોડર માર્કેટને ધ્યાનમાં લઈને એને સ્ટ્રેટેજી બનાવવી જોઈએ. ઠીક છે શશાંકભાઈ, મજા આવી તમારી સાથે વાત કરીને, અને આવા જ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ લઈને આપણે ફરી ભેગા થઈશું, આવા કાર્યક્રમમાં મળતા રહીશું. ત્યાં સુધી જોડાયેલા રહો મારી નાઈનની સાથે. થેન્ક યુ. થેન્ક યુ. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે આપ મની9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. સાથે જ રેડ આઇકન બટન દબાવજો. એટલું જ નહીં, મની9 ગુજરાતીના ફેસબુક પેજને પણ આપ લાઇક કરી શકો છો, અને ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ આ બંનેને ફોલો કરવાનું ના ભૂલતા, કારણ કે સમજ છે તો સહજ છે.